સર્વ સમાજ માનવતા પ્રસાદ ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ પોતાના સ્વખર્ચે ધાનેરાના સર્વ સમાજની માત્ર 25 રૂપિયામાં ભોજન મળી આજે ઉદઘાટન કરવામાં આવ્યું. બ્રહ્મ સમાજના અગ્રણી એ રાજુભાઈ જોશીના પ્રેરણાથી આજે માવજીભાઈ દેસાઈ દ્વારા ધાનેરામાં તેમના દ્વારા ઉદઘાટન કરવામાં આવ્યું. શ્રી સર્વ સમાજ માનવતા દરેક ધાનેરાવાસીઓને અને આજુબાજુના ગામડાઓમાં વસતા લોકોને ધાનેરા ખાતે દરેક નાના મોટા કામ અર્થે આવતા હોય છે. જ્યારે ધાનેરાના ધારાસભ્ય શ્રી માવજીભાઈ દેસાઈ સ્વખર્ચે માત્ર 25 રૂપિયામાં ભોજન મળ્યું અને દરેકનું પેટ ભોજનથી ધરાઈ જાય તે હેતુથી તેમના દ્વારા તેમના મતવિસ્તારમાં રહેતા દરેક સર્વ સમાજ માટે ભોજનની શરૂઆત કરવામાં આવી છે, જે ઉપસ્થિત રાજ્યસભાના પૂર્વ સાંસદ દિનેશભાઈ નવાડિયા, પૂર્વ મંત્રી હરજીવનભાઈ ધાનેરાને, ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ પટેલ તેમજ બ્રહ્મ સમાજના આગળની રામરાજી રાજગોર તેમજ બનાસકાંઠા પૂર્વ પ્રમુખ વસંતભાઈ પુરોહિત, એપીએમસી માર્કેટના પૂર્વ ચેરમેન ભગવાનભાઈ પટેલ, ધાનેરા મામલદાર તેમજ ધાનેરા પીઆઈ, દરેક અધિકારીગણ પણ ઉપસ્થિત રહ્યા અને દરેક ભાઈઓ બંધુ તેમજ વેપારીગણ પણ ઉપસ્થિત રહ્યા. સાત્વિક અને પૌષ્ટિક આહાર મળી રહે અને આ વર્ષ પણ મિલેટ વર્ષ છે ત્યારે બાજરી જેવા જાડા ધાનોનો ઉપયોગ કરી બાજરીના રોટલા, શાકભાજી, ખીચડી, કઢી, છાશ, ગોળ અને ઘી સાથે પૂરેપૂરો પૌષ્ટિક આહાર ધાનેરાવાસીઓને મળી રહે એના માટે ફક્ત 25 રૂપિયા ટોકન પેટે ભરપેટ ભોજન કરી શકે એ પ્રકારનું કામ આજે સૌના સાથ અને સહકારથી, સમગ્ર ધાનેરા લોકોના સાથ અને સહકારથી આજ કામ રાજુભાઈ જોશીએ બાલારામ, દિશા અને ભાકોદર ખાતે પણ કર્યું હતું ત્યારે એમની પ્રેરણા લઈ અને આપણે પણ આજે ધાનેરા વાસીઓને સારો ખોરાક મળી રહે એ માટેનું કામ સૌના સાથ અને સહકારથી આજે કર્યું છે અને મને પાક્કો વિશ્વાસ છે કે આ કામ સૌના માટે સારા માટે જ્યારે છે ત્યારે આમાં કુદરત મદદ કરતી હોય છે અને હર હંમેશો આ ભોજનાલય ચાલુ રહેશે એવો મને પૂર્ણ વિશ્વાસ છે અને પાકી શ્રદ્ધા. આજે લાભ પોચમના દિવસે ધાનેરા વાસીઓને પહેલા તો હું દિવાળી અને નવા વર્ષની શુભકામના પાઠવું છું અને આ ભોજનાલય આજે ચાલુ કર્યું છે તો સર્વે સમાજ એમાં ભોજન લેશે
અને આ ભોજનાલય 2018 થી આજે 23 થયું એટલે સમજો ને કે 5 વર્ષ થી આ ભોજનાલય પડ્યું હતું પરંતુ આજે આપણા ધારાસભ્ય શ્રી જે આગેવાની લઈ અને ભોજનાલય ચાલુ કરવામાં આવ્યું છે અને રાજુભાઈ જોશી એ પણ અમારા બનાસકાંઠાની અંદર અનેક જગ્યાએ એમનો ભોજનાલય ચાલે છે અને કરે છે એટલે એમની અનુભવથી આજે આ ચાલુ કર્યું છે એ બદલ હું પણ આજના તબક્કે કે આ ભોજનાલય બનાવવા માટે મ્યુનિસિપાલિટીના તમામે તમામ કોર્પોરેટરશ્રીઓ મ્યુનિસિપાલિટીના તમામ સ્ટાફ અને ચીફ ઓફિસર જે તે સમયના એમને જિગર કરે અને આ ભોજનાલય બનાવવા માટે અમને જે માર્ગદર્શન અને આ જે અમને તાકાત આપી હતી ત્યારે આ ભોજનાલય બની ગયું હતું અને આજે આ તબક્કે ચાલુ થયું છે ત્યારે હું તમામે તમામ આ ભોજનાલયની અંદર જેણે બી પત્રકાર મિત્ર હોય તમામે તમામ લોકોએ અમને સાથ સહકાર આપ્યો છે અને લોકોને આજે ધારાસભ્યની આગેવાની હેઠળ ખુલ્લું મેળવવામાં આવ્યું છે તે બદલ આજે તબક્કે હું ખૂબ આભાર માનું છું અને તમામે તમામ સમાજને પણ એક વિનંતી કરું છું કે આ ભોજનાલય કોઈ ધંધા માટે નથી આ ભોજનાલયના ખાલી માત્ર 25 રૂપિયા અને મેન્ટેનન્સ માટે 25 રૂપિયા લેવામાં આવશે અને દરેક ધાનેરાના ખેડૂતો વેપારીઓ તમામ લોકોને મારી એક વિનંતી છે કે આ ભોજનાલય કાયમી માટે ચાલુ રાખવા માટે આપનો સાથ અને સહકાર જોશે એવી આપને બધાને વિનંતી પણ કરું છું જય હિન્દ જય ભારત.